રંગ, ઉમંગ અને ઉલ્લાસ, આનો તહેવાર એટલે હોળી. હોળી આવે ને કંઈ કેટલી વાતો આવે અને કંઈ કેટલી યાદો આવે. નાના હતા ત્યારની હોળી કેવી જુદી જ હતી નહીં? હોળી આપણે આજે પણ મનાવીએ છીએ, પણ નાના હતા ત્યારે જે બેફિક્રી હતી, જે માસુમિયત હતી, એ ક્યાંથી લાવીએ? અને જોકે વસંત તો હૃદયની જ હોય છે. એટલે અહીં મેં લખ્યું છે, તમન્ના આ વસંતમાં તને રંગ લગાવવાની નથી. તમન્ના આ વસંતમાં તને રંગ લગાવવાની નથી, સેજ તમન્ના છે. શેની તમન્ના છે? સેજ તમન્ના છે તારા દરેક રંગમાં રંગાવવાની. અને પછી લખ્યું છે કે કોઈક અજાણી લહેરે મને વાલ કરી, કોઈ અજાણી લહેરે મને વાલ કરી અને યાદ તારી આવી. સેજ મારા હૃદયને ગુલાલ ગુલાલ કરી, સેજ મારા હૃદયને ગુલાલ ગુલાલ કરી. ગયા વખતના મારા રેકોર્ડિંગમાં મેં બહુ બધા પિક્ચરના ગીતોનો ઉલ્લેખ કરેલો. આજે એક અંતરાનો ઉલ્લેખ કરવો છે. પિયા તો સે નૈના લાગે રેમાં એક અંતરા છે. આઈ હોલી આઈ, આઈ હોલી આઈ સબ રંગ લાઈ, બિન તેરે હોલી બિના ભાઈ. તારા વગર તો મને હોળી પણ ના જ ગમે. અને એવા જ સંદર્ભમાં એક મનોજ ખંડેરિયાનું કાવ્ય છે, થોડું વિરહનું, થોડું વસંતનું, મિક્સ એક્સપ્રેશન છે, પણ સારું કાવ્ય છે. અને આ કાવ્યને ઐશ્વર્યા મજમુનદારે ગાયું પણ છે. રસ્તા વસંતના, આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ જ નથી પગલા વસંતના. મલયા નીલુની પીછી ને રંગો ફૂલોના લે, દોરી રહ્યું છે કોણ નકશા વસંતના. એક તારા અંગે, એક તારા અંગે ને બીજો ચમનમય, જાણે બે ફાટા પડી ગયા વસંતના. મહેકી છે મંજરી એક એક આંસુમાં, મહેકી રહી છે મંજરી એક એક આંસુમાં, મોહર્યા છે આજે આંખમાં આંબા વસંતના. ઉડી રહ્યા છે યાદના અબિલ ને ગુલાલ, ઉડી રહ્યા છે યાદના અબિલ અને ગુલાલ, હૈયે હાથ છે આજ તો છાટા વસંતના. ફાટું ભરીને સોનું સૂરજ ભરો ને, પાછા નહીં આવે તડકા વસંતના. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ જ નથી, ફૂલો એ બીજું કંઈ જ નથી પગલા વસંતના. અહીં વિમલ આગરવતનું એક ગીત છે, ખૂબ સરસ છે. ન કોઈ પિચકારી લીધી, ન કોઈ પિચકારી લીધી, ન કોઈ રંગ ગુલાલ, નખરાળાએ નજરું તાકી. એવી રીતે સામે જોયું, નખરાળાએ નજરું તાકી રંગ્યા મારા ગાલ. રંગ બહારનો હોય તો ભૂસું પળભરમાં, બહારનો રંગ હોય તો પળભરમાં ભૂસાઈ જાય, રાઈટ? એટલે રંગ બહારનો હોય તો એને ભૂસું પળભરમાં, ફૂલ ગુલાબી પડ્યો શેરડો ઉતરી ગયો છે અંતરમાં. રૂવે રૂવે ફુવારા ઉડ્યા તત્કાલ. એટલે એવી રીતે જોઈ કે રોમ રોમમાં જાગૃતતા આવી ગઈ. એટલે અહીં લખ્યું છે કે રૂવે રૂવે ફુવારા ઉડ્યા રે તત્કાલ, નખરડાએ નજ્યું થાકી અને રંગ્યા મારા ગાલ. ઊંચા નીચા શ્વાસ અને ધબકારા પીટે ઢોલ. જરાક વારમાં એણે એવી રીતે જોઈ કે શ્વાસ ઊંચા નીચા થયા, ધબકાર ઢોલની જેમ વાગવા માંડ્યા. ઊંચા નીચા શ્વાસે અને ધબકારે પીટે ઢોલ. સખીઓ પૂછે ગામ વચાડે કોણ રંગી ગયું બોલ. દોટ મૂકી હું દોડી પાછળ, દોટ મૂકી હું દોડી પાછળ, રહી ગયા પગલા લાલ લાલ. નખરાળાએ નજરો તાકી, નખરાળાએ નજરો તાકી અને રંગી નાખ્યા મારા ગાલ. આમ પણ દરેકની એક અલગ છટા છે, એક અદા છે. હોળીમાં દરેક રંગમાં એક અલગ જ જાતનો પ્રેમ છે, અને એમાં એક પ્રેમ છે વાલમનો પણ. સંદીપ પુંજારાનું એક કાવ્ય છે અહીં, છે તારા ગાલનો એવો ગુલાલ ક્યાં મળશે, છે તારા ગાલનો એવો ગુલાલ ક્યાં મળશે, મેના સ્પર્શમાં છે એવું વાલ ક્યાં મળશે. તું રંગ લઈને ઊભી છે હું કોરા ગાલ લઈ, તું રંગ લઈને ઊભી છે હું કોરા ગાલ લઈ, પ્રસંગ આજે મળ્યો છે કાલે ક્યાં મળશે. ઝૂલે છે કેસુડે એ તારું મારું સગપણ છે, ઝૂલે છે કેસુડે તારું મારું સગપણ છે, પ્રણયનો પ્રણયનો આવો જ રંગીન ફાલ ક્યાં મળશે, છે તારા ગાલનો એવો ગુલાલ ક્યાં મળશે. નજર મારી તે તો પિચકારી કરી હોય એમ ભીંજવ્યો, કરે જે કોરા, કરે જે કોરા એવા રૂમાલ ક્યાં મળશે.
શરમના શેરડા જે તારા ગાલ પર છે ને, શરમના શેરડા જે તારા ગાલ પર છે ને, વરસતા વાદળોની આવી મિસાલ ક્યાં મળશે? છે તારા ગાલનો એવો ગુલાલ ક્યાં મળશે? મેં એના સ્પર્શમાં છે એવું વાલ ક્યાં મળશે? આમ જોઈએ તો વાત ભલે ને રંગોની હોય, પણ દરેક રંગની કોઈને કોઈ એક સંદેશ આપવાની રીત છે. સફેદ રંગ હોય તો શાંતિ, પવિત્રતા અને જ્ઞાન આપે છે, સ્પિરિચ્યુઅલ ગ્રોથ આપે છે. જો લાલ રંગ હોય તો શુભ કામમાં આપણે વાપરીએ છીએ, પ્રેમનો રંગ છે. અને પીળો રંગ સુખ, સમૃદ્ધિનો રંગ છે. તો કેસરીયો રંગ હિંમત અને સમર્પણનો છે. લીલો રંગ ઉન્નતિ, પ્રગતિ અને હકારાત્મકતાનો છે. અને ભૂરો રંગ ઈશ્વરીય શક્તિ અને અનંત બ્રહ્માંડનું રૂપક છે. હવે ઘણા લોકો ફૂલોથી પણ હોળી રમતા જ હોય છે, પણ સાચા અર્થમાં આપણા વાર તહેવારો આપણને નિકટ લાવે છે અથવા આધ્યાત્મિક તરફ લઈ જાય છે. દરેક સંબંધનો પણ એક પોતાનો રંગ છે. કોઈક સંબંધમાં પ્રેરણા છે તો ક્યાંક પીડા છે, ક્યાંક મસ્તી છે તો ક્યાંક મેચ્યોરિટી છે, કોઈક સંબંધમાં હૂંફ છે તો કોઈક સંબંધમાં હરારત છે, કોઈક સંબંધમાં વિશ્વાસ છે તો કોઈક સંબંધમાં નજાકતતા છે તો ક્યાંક પ્રેમ છે. આ હોળીએ આપનો જે પણ રંગ હોય અને આપ જેનાથી પણ રમો, ફૂલોથી રમો કે રંગોથી રમો કે સંબંધોથી, પણ એ દરેક રંગ આપણો મનગમતો હોય અને તમને ઉત્સાહથી ભરતો રહે એ જ શુભેચ્છાઓ આ હોળી. અને છેલ્લે છેલ્લે થોડો ભગવાએ રંગ રાખ્યો છે, થોડો ભગવાએ રંગ રાખ્યો છે, થોડો માયાએ રંગ રાખ્યો છે, થોડો ફૂલોએ રંગ રાખ્યો છે, તો થોડો પતંગિયાએ રંગ રાખ્યો છે. અને છેલ્લે હું માથાથી પગ સુધી રંગાવું, હું માથાથી પગ સુધી રંગાવું અને તું કોરે કોરો જ હોય. આ રંગબેરંગી ધૂળેટી, આ રંગબેરંગી ધૂળેટી અને સેજ તારી ઉપર ગુલાબનો છંટકાર પણ ન હોય. હું માથાથી પગ સુધી રંગાવું અને તું કોરે કોરો જ હોય. હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને.